હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે એકદમ પરફેક્ટ રીતે ફૂલેલા ભટુરા કેવી રીતે બનાવવા એ જોઈશું. આ ભટુરાને તમે પંજાબી છોલે સાથે સર્વ કરી શકો છો. છોલેની સબ્જી ભટુરા વગર અધૂરી ગણાય છે. આજે હું તમને પરફેક્ટ રીતે ભટુરાને કઈ રીતે વણવાના છે એ બતાવીશ, જેનાથી તમારા ભટુરા તેલમાં ગયા પછી ફૂલ્યા વગર નહીં રહી શકે. જો તમે મારા આ વિડીયોને એન્ડ સુધી જોશો અને મારી જણાવેલી બધી જ વાતોનું ધ્યાન રાખશો તો તમારા બધા જ ભટુરા ફૂલશે. એક પણ ભટુરો ફૂલ્યા વગર નહીં રહે એની હું ગેરંટી આપું છું. ભટુરાને વણતી વખતે અને ફ્રાય કરતી વખતે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું છે એ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચલો પરફેક્ટ રીતે ભટુરા કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 2 કપ જેટલો મેંદો ઉમેરી દઈશું. આ ગ્રામમાં 200 ગ્રામ જેટલો મેંદો છે અને જે 200 ml વાળો કપ આવે છે એનાથી જ મેં લેવલ કરીને 2 કપ જેટલો મેંદો માપ્યો છે. હવે આપણે આની અંદર ઝીણો રવો ઉમેરીશું. 5 મોટી ચમચી એટલે કે 5 ટેબલ સ્પૂન જેટલો. જે ઝીણો રવો આવે છે આપણે એ જ લેવાનો છે. હવે રવા અને મેંદા બંનેને આપણે સરસ રીતે એકવાર મિક્સ કરી લઈશું. જે મેઝરિંગ સ્પૂનનું ટેબલ સ્પૂન આવે છે એનાથી જ મેં માપીને રવો લીધો છે. હવે આપણે 1 ચમચી જેટલું આમાં મીઠું નાખીશું. અડધી ચમચી આપણે એમાં ખાંડ નાખીશું. ખાંડ આમાં ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી ભટુરાનો ટેસ્ટ સારો આવશે. હવે આપણે આની અંદર બેકિંગ પાવડર એડ કરીશું 1.5 ચમચી જેટલો. તો આ 1 ચમચી છે અને એની પાછળનું અડધી ચમચી એટલે કે લેવલ કરીને જ આપણે 1.5 ચમચી બેકિંગ પાવડર ઉમેરવાનો છે. ખાંડ અને મીઠું પણ મેં આ જ સ્પૂનથી માપીને લીધું હતું અને બેકિંગ પાવડર મેં અહીંયા આ રીતનો વિકીફિલ્ડનો યુઝ કર્યો છે. હવે આપણે બધું એકવાર સરસ રીતે મિક્સ કરી લઈએ અને જે પણ મેઝરમેન્ટ મેં તમને બતાવ્યા છે એ તમારે પરફેક્ટલી ફોલો કરવાના છે. હવે આપણે એની અંદર 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. ફરીથી એક વખત હું જણાવી દઉં છું કે બધા જ મેઝરમેન્ટ મેં મેઝરિંગ સ્પૂનનો જ યુઝ કરીને માપ્યા છે. તો આ જ સ્પૂનથી મેં તેલ પણ માપ્યું હતું અને દહીં પણ માપ્યું છે. તો 4.5 મોટી ચમચી એટલે કે 4.5 ટેબલ સ્પૂન આપણે આમાં દહીં ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે કે દહીં રૂમ ટેમ્પરેચરનું જ હોય. ફ્રીજમાંથી કાઢીને તરત આપણે ઠંડુ દહીં યુઝ નથી કરવાનું. તો બધી જ વસ્તુને આપણે એક વખત સરસ રીતે મિક્સ કરી લઈએ. એ પછી આપણે થોડું થોડું પાણી ઉમેરીને આનો સોફ્ટ લોટ બાંધીશું. તો અહીંયા મેં અડધો કપ હૂંફાળું પાણી લીધું છે. ઠંડુ પાણી કે રૂમ ટેમ્પરેચરનું પાણી નથી લેવાનું. વાર્મ વોટર જ આપણે યુઝ કરીશું. વાર્મ વોટર યુઝ કરશું તો જો બેકિંગ પાવડર અને દહીં આપણે એડ કર્યો હતો એ પ્રોસેસ કરવાનું શરૂ કરી દેશે અને આપણો લોટ એકદમ સરસ રીતે ફર્મેન્ટ થઈને સેટ થઈ જશે. ભટુરા બનાવતી વખતે લોટ આપણે થોડો સોફ્ટ જ રાખવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે લોટ મેં સરસ રીતે બાંધી લીધો છે. તેમ છતાં પણ મને આમાં થોડું પાણી ઓછું લાગે છે, તો બધું જ પાણી 100 ml જેટલું એટલે કે અડધો કપ જેટલું મેં એડ કરી દીધું છે. તો હવે આને સરસ રીતે મિક્સ કરી લઈશું અને જો તમને એવું લાગે કે લોટ હાથમાં ચોંટે છે તો અડધી ચમચી તેલ નાખીને સરસ રીતે તમારે આને મસળી લેવાનો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આની ઉપર એક કોટનનું કપડું ભીનું કરીને નીચોવીને ઢાંકી દઈશું અને 2 કલાક માટે આપણે આને રેસ્ટ આપી દઈશું. ધ્યાન રાખવાનું છે કે કપડું ભીનું કર્યા પછી નીચોવ્યા પછી જ આને કવર કરીશું. 2 કલાક થઈ ગયા પછી આપણે આને ખોલીને જોઈ લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ રીતે ફૂલી ગયો છે અને લોટમાં થોડી થોડી જાળી પણ આવી ગઈ છે. તો હું તમને બતાવું છું કે કેટલી સરસ લોટમાં જાળી પણ આવી ગઈ છે. રેસ્ટ આપ્યા પછી લોટ થોડો સોફ્ટ થશે તો થોડોક આપણે આને મસળીને અડધી ચમચી તેલ નાખીશું એની ઉપર અને ફરીથી આપણે તેલ નાખીને એને મસળી લેવાનો છે. તો આને મસળ્યા પછી આપણે આમાંથી મીડિયમ સાઇઝના લુવા રેડી કરી લઈશું. લુવા આપણે એકદમ મોટા રેડી નથી કરવાના, કારણ કે ભટુરા એમ પણ આપણે પતલા જ વણવાના છે. તો આ જ રીતના આપણે લુવા રેડી કરી લઈશું. આટલા લોટમાંથી 5 થી 6 મીડિયમ સાઇઝના ભટુરા આરામથી રેડી થઈ જશે. હવે એક પાટલીની ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈશું, કારણ કે ભટુરા વણતી વખતે ચોંટે નહીં અને ભટુરાને વણતી વખતે આપણે સૂકા લોટનો યુઝ બિલકુલ નહીં કરીએ. તો વેલણને પણ સરસ રીતે તેલ લગાવીને ગ્રીસ કરીને એક લુવો મૂકીને સૌથી પહેલાં એને આપણે હાથથી પ્રેસ કરીને પછી વણવાનો છે. હવે આપણે જે ભટુરા છે એને આ રીતે પકડીને નથી ઉઠાવવાનો, ફક્ત આપણે પાટલીને જ પકડીને ફેરવશું, જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે. જો તમે ભટુરાને વારંવાર કાઢીને ફેરવશો તો એ ગમે ત્યાંથી ખેંચાતો રહેશે અને જાડો પતલો થઈ જશે. ભટુરો ક્યાંકથી મોટો અને ક્યાંકથી પતલો બિલકુલ પણ ના હોવો જોઈએ. એક સમાન ભટુરો આપણે વણીશું ત્યારે જે તેલમાં જઈને ફૂલશે. તો ધ્યાન રાખવાનું છે કે ભટુરાની ઉપર જે વેલણ છે એક સમાન આપણે ચલાવવાની છે, જેથી એ એકદમ ઇવન રહે. હવે તમને લાગે કે ભટુરો એકદમ જ પાટલીની સાઈડ પર આવી ગયો છે,
અને વણાવવાની સહેજ પણ જગ્યા નથી, તો એકાદ વાર તમે આને ઉઠાવીને વણી શકો છો, પણ વારંવાર તમારે આને નથી ફેરવવાનો. તો ભટૂરો વણવા માટે બસ આ જ એક વાત તમારે ધ્યાનમાં રાખવાની છે કે આપણે એને એક સમાન વણવાનો છે. તો અહીંયા એકદમ પતલો ભટૂરો મેં વણી લીધો છે, કારણ કે તેલમાં ગયા પછી એ થોડો શ્રિંક થશે. તો હવે આપણે આને ફ્રાય કરી લઈએ. તેલ આપણે પહેલે જ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું, અને તેલમાં આપણે થોડોક લોટ નાખીને જોઈએ તો એ તરત ઉપર આવી જવો જોઈએ. તો અહીંયા આ લોટ તરત ઉપર નથી આવ્યો, મતલબ કે હજી પણ આપણે તેલને થોડુંક વધારે ગરમ કરવું પડશે. તો આને આપણે કાઢી લઈએ અને ફરીથી થોડીક વખત પછી આપણે લોટ નાખીને ચેક કરી લઈશું. તો હવે આ તરત જ ઉપર આવે છે, મતલબ કે તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. તો હવે આપણે ભટૂરાને તેલમાં નાખીને ફ્રાય કરી લઈશું. તેલમાં ભટૂરો નાખતી વખતે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ જ રાખવાની છે, અને એક ચમચાની મદદથી આપણે એને હળવા હાથે દબાવતા રહીશું, જેથી એ સરસ રીતે ફૂલી જાય. ભટૂરો આખો ફૂલી જાય એ પછી જ આપણે ગેસની ફ્લેમને સ્લો કરીશું. ત્યાં સુધી આપણે ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો એકદમ બલૂન જેવો ભટૂરો ફૂલ્યો છે. બીજી તરફ પલટાવીને સ્લો ફ્લેમ પર આપણે આને ફ્રાય થવા દઈશું, જેથી અંદરથી કાચો ના રહે. તો અહીંયા બંને તરફથી મેં ભટૂરાને સ્લો ફ્લેમ પર ફ્રાય થવા દીધો છે. હવે આપણે એને એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો એને કડાઈની ઉપર આપણે આ રીતે ટેપ કરીશું, જેથી જે એક્સેસ વધારાનું તેલ હોય એ કડાઈમાં પડી જાય. તો આને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો ભટૂરો ફૂલ્યો છે. બીજો ભટૂરો પણ આપણે વણી લઈએ. બીજા ભટૂરાને પણ આપણે સેમ એ જ રીતે પાટીને ફેરવતા વણી લેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે બધા જ ભટૂરા એકસાથે આપણે વણીને પ્લેટમાં નથી મૂકવાના. એક એક ભટૂરો ફટાફટ વણતા જઈશું અને ફ્રાય કરતા રહીશું. થોડી તમારે સ્પીડ રાખવી પડશે, કાં તો પછી તમે આને વણવા માટે કોઈની હેલ્પ પણ લઈ શકો છો. અને આને વણતી વખતે શું ધ્યાનમાં રાખવાનું છે એ તો હું તમને પહેલાં જ બતાવી ચૂકી છું. વેલણ એક સમાન ચલાવવાની છે, ક્યાંયથી જાડો તો ક્યાંયથી પતલો ભટૂરો નથી વણવાનો, નહીં તો એ ફૂલશે નહીં. નહીં તો પછી અડધો ફૂલશે અને અડધો નહીં ફૂલે. તો એકદમ પતલો ભટૂરો મેં વણ્યો છે. એને પણ આપણે ફાસ્ટ ફ્લેમ પર તેલમાં નાખી દઈશું અને ચમચાથી દબાવતા રહીને એને ફ્રાય કરી લઈશું. બસ એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે ચમચો છે એની ધાર ભટૂરામાં ના લાગી જાય, નહીં તો એ ફૂલશે નહીં. અને તરત જ તેલમાં નાખીએ તો એ નહીં ફૂલે, આપણે એને આ રીતે દબાવતું રહેવું પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો આ ભટૂરો પણ એકદમ સરસ રીતે ફૂલ્યો છે. આને પણ બીજી બાજુ ફેરવીને સ્લો ફ્લેમ પર ફ્રાય થવા દઈશું. સ્લો ફ્લેમ પર ફ્રાય થઈ જાય એ પછી આપણે આને પણ એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો અહીંયા હું આને બીજી એક પ્લેટમાં બહાર કાઢું છું. ત્રીજો ભટૂરો પણ આપણે ફ્રાય કરી લઈએ. અને હવે હું આશા રાખું છું કે તમને ભટૂરા વણતી વખતે અને ફ્રાય કરતી વખતે કઈ વાતોનું ધ્યાનમાં રાખવું એ સરસ રીતે સમજમાં આવી ગયું હશે. તો આ ભટૂરો પણ આપણો સરસ રીતે ફૂલી ગયો છે. આને મેં થોડો નાનો વણ્યો છે. તો બંને તરફથી સ્લો ફ્લેમ પર ફ્રાય કર્યા પછી આને પણ આપણે બહાર કાઢી લઈશું. અને બાકીના બધા જ ભટૂરા આ રીતે આપણે બનાવી લેવાના છે. ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે ભટૂરા બનાવશો તો હંમેશા તમારા બધા જ ભટૂરા ફૂલશે. આ ભટૂરાને મેં પંજાબી છોલે સાથે સર્વ કર્યું છે. એની રેસીપી મેં પહેલાં જ ચેનલ ઉપર બતાવેલી છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.